This is Amit Desai reporting from Sachin to Navsari Road. વાવ અને બહુ સરસ એટમોસ્ફિયર, એકદમ ફાઇન, પુષ્કળ ઘેરાયેલો વરસાદ અને ઓલરેડી વરસાદ પડી ગયો. તમે રોડ પર જોઈ શકો છો કે વરસાદ કેટલો સરસ પડી ગયો. લગભગ સવારે મારા ખ્યાલ પ્રમાણે 8 વાગ્યાનો વરસાદ છે અને અત્યારે પણ ઉપર આકાશ તમે જુઓ તો આકાશ કેવું ઘેરાયેલું છે વરસાદથી. અને આજુબાજુ અમે પસાર થઈ રહ્યા છીએ, આજુબાજુ ગ્રીનરી, પુષ્કળ ગ્રીનરી છે. સોરી, જરા વિડીયો ડિસ્ટર્બ થશે એટલા માટે કે ખાડા ટેકરા વધારે છે. આ ખાડા ટેકરા પરથી એક વાત યાદ આવે કે સરકાર બિચારી ગમે એટલું કરે. હવે તમને કહું, અઠવાડિયામાં એકવાર આ રોડ પરથી હું પસાર થતો હોમ, તો ગયા વીકે આવેલો ત્યારે રોડ ખૂબ સરસ હતો. આજે ખાડા ટેકરા થઈ ગયા. તો હવે આમાં સરકારનો વાંક છે કે મારી ગાડી ચલાવવાનો વાંક છે કે પછી વરસાદનો વાંક છે કે શાનો વાંક છે એ જ ખબર નથી પડતી, પણ વાંક તો છે. બાકી જો હવે થોડોક સારો રોડ આવ્યો છે એટલે સારું તમને લાગશે, જરાક ફાઇન લાગશે બધું. ને આજુબાજુ તમે ગ્રીનરી જુઓ, એટલી સરસ ગ્રીનરી. આ ગયા વર્ષે ગ્રીનરી રોપવામાં આવી ને આ વર્ષે તમે ગ્રીનરી જુઓ કેટલી અદ્ભુત છે. એમ પણ છે ને, એક વાત કહી દઉં, ધીસ ઇઝ ઓન ધ રેકોર્ડ, કે મેં એવું વાંચેલું છે, મને સાંભળવામાં આવ્યું છે ને મારા 30 વર્ષના પત્રકારત્વના કારકિર્દીમાં મેં જોયું પણ છે કે દક્ષિણ ગુજરાતને ભગવાન પરશુરામની ભૂમિ કહેવાય છે. કેમ? એટલા માટે કે અહીં દરેક વસ્તુ છે, સુખ છે, દુઃખ છે, આબાદી છે, બરબાદી છે, બધું જ છે. પણ ખાસ કરીને જ્યારે તમે નવસારી એટલે સચિનથી નવસારી જતા હો, નવસારી ધીરે ધીરે તમે વલસાડ તરફ આગળ વધો, તેમ તમને રિયલમાં લાગે કે આ ખરેખર ભગવાન પરશુરામની ભૂમિ છે. કેમ કે આ ભૂમિને કોઈ ખોટ જ નથી. વરસાદ બી બહુ ફાન આવે, એટલો બધો સરસ આવે, ઘણીવાર 2-5 ફૂટ પાણી બી ભરાઈ જતા હોય, થોડી તકલીફ થાય, હાલાકી વેઠવી પડે ન્યૂઝપેપરની ભાષામાં, અને એવું ઘણું બધું એમ. પણ મૂળ વસ્તુ તો એ છે કે હવે વિચાર કરો, હવે આ મરોલી 4 રસ્તા આવી ગયા છે. મૂળ વસ્તુ એ છે કે વિચાર કરો કે વરસાદ વગર તો આપણે જીવી શકીએ? આપણે શું, ખેડૂતો જીવી શકે? કારણ કે ખેડૂતો તો બધું વરસાદ પર ડિપેન્ડ કરતા હોય. એટલે હવે તમે ડાબી સાઈડ જુઓ, આ રોડની મજા. હું કેમેરામેનને કહીશ કેમેરા જરા ઉપર કરે, જુઓ કેટલું ફાઇન દ્રશ્ય છે રોડ સાથે. હા, કેટલું ફાઇન દ્રશ્ય છે, એકદમ ક્યુટ. ને આવી ગ્રીનરી તમને આ સિઝનમાં જ જોવા મળે, કુદરતના એકદમ નજીક. હા, કુદરતના સાનિધ્યમાં એમ કહી શકાય. એટલે હવે આ બાજુ ભંગાર થઈ ગયેલી, તૂટી ગયેલી, ફાટી ગયેલી, નવરી થઈ ગયેલી મોરલી સુગર ફેક્ટરી જઈ રહી છે, જે હાલ બિલકુલ સદંતર બંધ છે. અને આ એરિયા એટલે ભરપૂર ગ્રીનરી, બીજું કંઈ જોવાનું મળે જ નહીં તમને. ભરપૂર ગ્રીનરી, અને સિઝનલ ગ્રીનરી, પાછી સિઝનલ ગ્રીનરી છે કે એવું નહીં કે ઉનાળાની ઋતુમાં તમને ગ્રીનરી નહીં જોવા મળે, ઓછી જોવા મળે. પણ આ ઋતુમાં, અને ખાસ કરીને તમે શિયાળાની ઋતુમાં આવો ને, તો રસ્તાની આજુબાજુ સરસ કેસુડાના કે બીજી બધી જાતોના ફૂલો વેરાયેલા હોય. તમને એમ લાગે કે આ રોડ તમારું સ્વાગત કરે છે કે પધારો મારે દેશ. એમ રાજસ્થાની એક સરસ વાક્ય છે, એક ગીત છે કે વહાલા પધારો મારે દેશ. તેમ આ સરસ રોડ પર આજુબાજુ પીળા કલરના સુંદર ફૂલો પડેલા હોય કે એ પાછી મેં તમને કીધું તેમ પેલી શિયાળીની ઋતુમાં હવે થોડીક ઉપર વીજળી પણ થઈ રહી છે. વીજળી પરથી યાદ આવ્યું કે ઘણીવાર અમુક લોકોને હું વીજળી કહું છું. તમે સમજી ગયા હશો કે હું કેમ કહેતો હોઉં છું વીજળી. કારણ કે તોફાનની જેમ આવે ને ખેદાન મેદાન કરી અને આપણે ગભરાવી જાય. વીજળી છે ને, વીજળી એ સ્ત્રીલિંગ છે. એટલે તમે સમજી જાઓ. હવે ઇન શોર્ટ, હવે જુઓ આ ટર્ન જુઓ, થોડા પાણી ભરાયા છે અને વરસાદ ધીરે ધીરે પોતાની સ્પીડ પકડી રહ્યો છે.
અમે અમારે અમારી સ્પીડ ઓછી કરવી પડે છે. અને અમારી સફરની મજા માણી રહ્યા હા. અમારા સહ કોમેન્ટ્રેટર પણ કંઈ વચ્ચે વચ્ચે કંઈ બોલે છે, સારું લાગે છે બોલે છે તો. પણ તમે જુઓ એક સાઈડ વરસાદમાં બીજું વસ્તુ જોવાનું કે મને ખબર છે સૌથી બેસ્ટ ઋતુ વરસાદ છે. કેમ? ભીનાવાની મજા આવે. હવે કંઈ સરસ કપલ હોય, તાજા લગ્ન થયા હોય, 4-5 મહિના થયા હોય, અને પછી એકદમ જ વરસાદમાં એ લોકોએ અમારી જેમ નીકળવું પડે. અમે તો ગાડીમાં છીએ, નીકળવું પડે તો આમ મસ્ત એ લોકો એકબીજાને બાજીને, હવે પેલો તો માણસ બાજી શકે નહીં કારણ કે એ તો ગાડી ચલાવતો હોય, બાઇક ચલાવતો હોય, પણ એની બહેની કે બરાબર બાજીને બેસજે. પાછી એમ નહીં કહેવાય કે બાજીને બેસજે, એમ કહેવાય કે બરાબર પકડીને બેસજે ને તો પડી જશે. પણ વાસ્તવિકતા જુદી જ હોય છે. હવે જુઓ કે અમારી સાથે સરોજબેન છે. સરોજબેન, તમારું જરાક 2 શબ્દ કહેશો? 2 શબ્દ બોલો. મજા તો આવે જ છે. તમે લોકો એ નીકળો ને મજા માણો વરસાદની. બહુ સરસ છે એટમોસ્ફિયર. વર્ષા ઋતુનો આનંદ માણવો હોય તો ચાલો અમારી સાથે. ચાલો. પછી બીજી વાત કહું, આ લોકોની કોમેન્ટ બંને બહેનોની કોમેન્ટ બદલ ખૂબ ખૂબ થેન્ક યુ વેરી મચ. હવે જુઓ, અમે ટૂંક સમયમાં અમે કોઈ જગ્યાએ સરસ નાસ્તા માટે, ગરમ નાસ્તા માટે ગાડી થોભાવીશું અને ફરી પાછા અમે વિડીયોને આગળ કરીશું. અમે જ્યાં જવાના છે એ છે ને એક બહુ મોટા સંત છે, સ્વામી શિવ કૃપાનંદજી. અમે એમને બાબાશ્રી કહીએ છીએ. હવે એ બાબાશ્રી એક ચમત્કારિક વ્યક્તિત્વ છે. સમર્પણ આશ્રમ દાંડીમાં એમનું બહુ મોટું સ્થાનક છે. હું હાલ થોડા વખતથી ત્યાં જઈ રહ્યો છું અને મને ઘણા બધા એવા અદ્ભુત અનુભવો થયા છે. ક્યારેક તમને મોકો મળે મિત્રો તો જઈ આવો અને દર્શન કરી આવો. ત્યાં વિપશ્યના કેન્દ્ર છે અને ત્યાં ધ્યાન પણ તમે કરી શકો છો. ત્યાં સરસ જમવાનું પણ તમને મળે. જુઓ, આ બધી વાતો વચ્ચે તમને કહું કે ભયંકર રીતે વરસાદ વરસી રહ્યો છે, એટલે મારે મારી રોડ લાઇટને ચાલુ કરવી પડે છે, જેથી લોકો આગળ જનાર તો નહીં તો પાછળ આવનારા ખબર પડે કે આગળ એક કોઈ ગાડી જઈ રહી છે. કારણ કે વિચાર કરો, મારી બાજુમાંથી એક બસ પસાર થઈ રહી છે, પણ એટલું બધું ભયંકર વરસાદ છે કે હું એને જોઈ શકતો નથી. પણ હવે તમે ધીરે ધીરે કેમેરામાં લાલ બસને જોઈ શકશો. એટલે મારે તો કન્ટિન્યુ કરવું પડશે. અચ્છા, હવે આજ એક સમય જ્યારે હું અહીંથી નીકળું છું ત્યારે આ રોડ એકદમ સરસ હોય છે જ્યારે વરસાદ નહીં પડતો હોય, પણ આજે તો આ રોડ ખૂબસૂરત છે, બહુ સરસ છે. એટલે મિત્રો, હજુ બી કહું છું કે હું આને લાઈવ કરું છું, પણ તમે આવા વરસાદમાં, આવી વરસાદની ઋતુમાં તમે ચોક્કસ બહાર નીકળો. ગરમ ભજીયા ખાઓ, કોઈ મિત્રોને બિયરનો શોખ હોય તો દમણ જાઓ, આવું બધું કરો, તમને બહુ મજા આવશે. ગેરંટી આપીને કહું છું કે તમે મને યાદ કરશો. પણ એન્જોય યોર સેલ્ફ. જુઓ તમે, હું અત્યારે 5 મિનિટ માટે કોમેન્ટ્રી બંધ કરું છું, પણ અમારા કેમેરામેન એમનો કેમેરો ચાલુ રાખશે એટલે તમે ખાલી એટમોસ્ફિયરને એન્જોય કરો. થેન્ક યુ. સરસ, મને વરસાદ તો મજાનો આવ્યો ભાઈ. સરોજ, આનંદ ને? મજા દેવ્યાની બહુ ચાન્સ કરવાનો. હા ના મને ચાલુ રાખ. હા, મેં તને કીધું કે લોકોને માણવા દે. તમારે બધું એડિટ કરવું પડે. આજે તો આજે એડિટ ને એ કરવું તો કરજો. આશા રાખું છું મિત્રો કે તમે વરસાદને માણી રહ્યા છો. એટલે જ હું અત્યારે મારી સ્પીડ એપ્રોક્સિમેટલી 35 થી 40 વચ્ચે છે. હું વધારે ભગાવી શકું નહીં ગાડી, એટલા માટે કે વરસાદમાં ગાડી સ્લીપ થઈ જવાના, કે આગળ પણ તમે જુઓ છો કે ગાડી કે રિક્ષા કે બાઇકની સ્પીડ ધીરી છે, કારણ કે એ લોકોને બી પ્રોબ્લેમ થતો હોય.
આ વસ્તુ જે કોઈ સારો ડ્રાઈવર હોય વ્યવસ્થિત ડ્રાઈવર હોય તેને સમજ આવી શકે, જેમ કે હું ધન્યવાદ. અમદાવાદ. હવે નવસારીની અમે ઘણા નજીક છીએ. મને લાગે છે કે નવસારી આજે વરસાદમાં તરબોળ થઈ જવાનું. હા. જુઓ રસ્તા પર, હાઈવે પર જુઓ પાણી જુઓ, હાઈવે પર પાણી જુઓ હાઈવે પર. હા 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 વાહ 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 વાહ. So nice. હા યસ. વાવ, સુપર્બ, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ મારી સિઝનનો આવો પહેલો વરસાદ હું જોઈ રહ્યો છું. બાબાશ્રી, પ્રાર્થના કરીએ કે અમારી સફર ખૂબ સુંદર રહે. અને જુઓ આ હાઈવે પર પાણી જુઓ, હાઈવે પર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. એનો અર્થ એ કે ભયંકર વરસાદ પડી ચૂક્યો છે અહીંયા. અમે ધીરે ધીરે હવે ટૂંક સમયમાં નવસારી તરફ પ્રયાણ કરી રહ્યા છે. વરસાદની સફર માણવાની મજા અમારી પૂર્ણ થઈ. Yes. મજા આવી ગઈ. પાણી જુઓ હા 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 હા. થેન્ક યુ વેરી મચ મીનાબેન કે તમે આટલો સુંદર વિડીયોગ્રાફી કરી. આભાર. ફરી પાછા મળીશું મિત્રો. ધન્યવાદ.